અંકલેશ્વરની જૂના બોરભાડાથી અસરગ્રસ્ત શાળાના વિદ્યાર્થીઓની વહારે ભરૂચ સક્રિય પત્રકાર સંઘ આવી ગત તારીખ 16, 17 અને 18 દરમિયાન નર્મદા નદીમાં ભારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેના કારણે નીચાણવાળા વિસ્તારોની સીમોમાં અને ગામોમાં મોટા પાયે પાણીનો ભરાવો થયો હતો, જેમાંથી શાળાઓ પણ બાકાત રહી નથી. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાડા બેટની શાળામાં પણ આશરે 1 ફૂટથી વધુ કીચડ ભરાઈ ગયો હતો. આ બાબતની જાણ ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સભ્ય રાકેશભાઈ તથા સચિનભાઈ વિરલભાઈ અને અન્ય બીજા સભ્યોને થતાં તેઓએ યુદ્ધના ધોરણે આ શાળામાં આવી આચાર્યનો સંપર્ક કરી અને સાફ સફાઈ અભિયાન હાથ ધર્યું હતું, જેમાં જે મોટા પાયે કીચડ હતો તેનું નગરપાલિકાના ફાયર ફાઇટરની મદદ લઈ અને સાફ સફાઈ હાથ ધરી હતી. શાળામાં ખૂબ મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થતાં વિદ્યાર્થીઓના પાઠ્યપુસ્તકો તો સહિત શાળાનું બધું સાહિત્ય પાણીમાં પલળી ગયું હતું. ભરૂચ સક્રિય પત્રકાર સંઘ દ્વારા વિદ્યાર્થીઓની ભણતર કેવી રીતે ફરીથી ઝડપથી શરૂ થાય તેના અભિગમ રૂપે વિદ્યાર્થીઓને નોટબુક્સ અને પેન્સિલ કંપાસની કીટ આપવાનું નક્કી થયું હતું. જે પ્રમાણે આજરોજ જૂના બોરભાડા બેટની શાળાની અંદર ભરૂચ સક્રિય પત્રકાર સંઘના સભ્યો દ્વારા શિક્ષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અટકાવવા માટે કુલરના પાણીને દર અઠવાડિયે બદલો. બાલદી અને ટાંકીઓને બરાબર ઢાંકીને રાખો. આખી બાયના કપડાં પહેરો. મચ્છર દૂર રહે તેવી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરો. ડેન્ગ્યુથી લડો એટલે ડેન્ગ્યુથી બચો.